નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો છોટાઉદેપુર ટાઈમ્સ। છોટાઉદેપુર સ્થિત સનરાઈઝ સ્કૂલ ખાતે જિલ્લા વહીવટીતંત્ર અને વન વિભાગ દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી અંતર્ગત વૃક્ષારોપણ કરાયું। દર વર્ષે 5મી જૂનના રોજ વિશ્વ પર્યાવરણ દિવસ ઉજવવામાં આવે છે અને તે પર્યાવરણની સુરક્ષા માટે જાગૃતિ અને કાર્યવાહીને પ્રોત્સાહિત કરવા માટેનું સંયુક્ત રાષ્ટ્રનું મુખ્ય સાધન છે। 1973માં સૌપ્રથમ વખત યોજાયેલી આ ઉજવણી દરમિયાન પ્રદૂષણ, વસ્તી વધારો, ગ્લોબલ વોર્મિંગ, સાતત્યપૂર્ણ વિકાસ અને વન્ય જીવન અપરાધ જેવા પર્યાવરણીય મુદ્દાઓ પર જાગૃતિ લાવવા માટેનું એક મંચ રહ્યું છે। વિશ્વ પર્યાવરણ દિવસ જાહેર જનતા સુધી પહોંચવા માટેનું એક વૈશ્વિક મંચ છે, જેના દર વર્ષે 143થી વધારે દેશો ભાગ લે છે। દર વર્ષે આ કાર્યક્રમ દ્વારા વૈશ્વિક બિન સરકારી સંસ્થાઓ, સમુદાયો, સરકારો અને જાણીતી હસ્તીઓ માટે પર્યાવરણીય કારણોની હિમાયત કરવા માટે એક વિષય અને મંચ પ્રદાન કરવામાં આવે છે। આજરોજ છોટાઉદેપુર સ્થિત સનરાઈઝ સ્કૂલ ખાતે જિલ્લા વહીવટીતંત્ર અને વન વિભાગ દ્વારા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવેલ એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત છોટાઉદેપુર સનરાઈઝ સ્કૂલના પટાંગણમાં ઉપસ્થિત મહાનુભાવોની હસ્તે વૃક્ષો વાવવામાં આવ્યા હતા અને સનરાઈઝ સ્કૂલ પરિવાર દ્વારા ઉપસ્થિત મહાનુભાવોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું। આ પ્રસંગે છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા, નાયબ વન સંરક્ષક શ્રી રૂપક સોલંકી, ACF ફતેહ મીના, પાલિકા પ્રમુખ મંજુલાબેન કોલી, ઉપપ્રમુખ પરવેઝભાઈ મકરાણી, જિલ્લા ભાજપ અગ્રણી ગોવિંદભાઈ રાઠવા, શહેર ભાજપ પ્રમુખ અંકુરભાઈ પંચોલી તથા યુવા ભાજપ અગ્રણી સંગ્રામ જશુભાઈ રાઠવા, સનરાઈઝ સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી ડિમ્પલ સોની આચાર્ય, હેતલ ઉપાધ્યાય, વન વિભાગના કર્મચારીઓ, શાળાના કર્મચારીઓ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા। નિશાંત ચૌહાણ, છોટાઉદેપુર। નિમિત્તે છોટાઉદેપુર નગરમાં સનરાઈઝ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના પટાંગણની અંદર વહીવટીતંત્ર તથા જિલ્લા ભાજપ દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો। આજના દિવસે માન્ય મોદી સાહેબનું જે એક પેડ માં કે નામ અભિયાન છે, એ અભિયાન દ્વારા દરેકે દરેક નાગરિક પોતાના માતાના નામે એક વૃક્ષ વાવે એ સંદેશ આજના દિવસે અહીંયાથી આપવા માટેનો પ્રયત્ન થયો છે અને આપને સૌ સાથે મળી પર્યાવરણનું જતન કરીએ